નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું સમય સંખ્યાઓ ધોરણ 8 એકમ 1। હવે આપણે જોઈએ તો સંખ્યાઓના પ્રકાર વિશે જોઈશું। તો સંખ્યાઓના અહીંયા આપણે અત્યારે 4 પ્રકાર બતાવેલા છે। પહેલું છે પ્રાકૃતિક સંખ્યા। જે પ્રાકૃતિક સંખ્યાઓ હોય છે તે 1 થી અનંત એટલે 1 2 3 4 5 6 એમ અનંત સુધી એ સંખ્યાઓ જાય છે અને આ પ્રાકૃતિક સંખ્યાઓને સંકેત n વડે દર્શાવવામાં આવે છે। બીજી છે પૂર્ણ સંખ્યાઓ। પૂર્ણ સંખ્યાઓમાં શૂન્યનો ઉમેરો થાય છે એટલે 0 1 2 3 4 5 6 અનંત સુધી જશે। પછી આવે છે આપણે જે પૂર્ણ સંખ્યા હોય છે એને સંકેતમાં w વડે દર્શાવવામાં આવે છે। હવે આપણે જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ। તો પૂર્ણાંક સંખ્યાઓ હોય છે તો આ પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ સંખ્યાઓ બી આવે એટલે ઋણ, શૂન્ય અને ધન। આમ જે પૂર્ણાંક સંખ્યાઓ હોય છે એ ઋણ સંખ્યાઓ, શૂન્ય અને ધન સંખ્યાઓના કોમ્બિનેશનથી બનેલી હોય છે, જેને z વડે દર્શાવવામાં આવે છે। હવે જોઈએ આપણે સમય સંખ્યાઓ। તો સમય સંખ્યાઓ એટલે કે જે સંખ્યાઓને p છેદમાં q સ્વરૂપે દર્શાવી શકાય તેને સમય સંખ્યાઓ કહે છે। જ્યાં p અને q એ શું છે? પૂર્ણાંક સંખ્યાઓ। પૂર્ણાંક એટલે કે ઋણ, શૂન્ય અને ધન સંખ્યાઓ। પણ તો એક શરત એટલી છે કે જે q છે મતલબ જે છેદ છે એ છેદ ક્યારેય શૂન્ય હોતો નથી અને આપણને ખબર છે કે છેદ ક્યારે જે છેદ હોય એ શૂન્ય આપણે મૂકી શકાતો નથી, કારણ કે જો આપણે કોઈ સંખ્યામાં છેદ શૂન્ય મૂકીએ તો એનો જે જવાબ છે એ જવાબ આવતો નથી, એટલે કે જવાબ અનંત આવે છે। દાખલા તરીકે આપણે જોઈએ તો 5 છેદમાં શૂન્ય મૂકીએ તો આનો જવાબ કેવો આવે છે? અનંત। અનંત મતલબ કે આનો કોઈ જવાબ છે નહીં। જો આપણે કેલ્ક્યુલેટરમાં પણ કરીએ કે 5 છેદમાં શૂન્ય એટલે 5 ને આપણે શૂન્ય વડે ભાગીએ તો જે કેલ્ક્યુલેટર છે એમાં પણ એરર લખીને આવી જાય છે। તો આ આપણે પ્રસ્તાવનામાં જોઈ લીધું કે જે સંખ્યાનો પ્રકાર છે તે આ પ્રમાણે છે: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા। આપણે વાત કરીએ વિરોધી સંખ્યા અને વ્યસ્ત સંખ્યા વિશે। તો વિરોધી સંખ્યા એટલે શું કહેવાય? જે સંખ્યાનો સરવાળો શૂન્ય થાય, બરાબર? જે સંખ્યાનો સરવાળો શૂન્ય થાય તે સંખ્યા એકબીજાની વિરોધી સંખ્યા કહેવાય, બરાબર છે? દાખલા તરીકે આપણે જોઈએ આપણે ખાસ વસ્તુ યાદ રાખવાનું કે વિરોધી સંખ્યા હોય તો સંખ્યાઓનો સરવાળો શું થવો જોઈએ? શૂન્ય થવો જોઈએ। તો અહીંયા આપણે એક ઉદાહરણ લઈએ તો 5 વત્તા ખાલી જગ્યા બરાબર 0। તો હું 5 માં કેટલા ઉમેરું તો મારો જવાબ શૂન્ય આવવો જોઈએ, બરાબર છે? તો આપણને ખ્યાલ હશે કે 5 માં આપણે કેટલા ઉમેરીએ તો 5 માં આપણે -5 ઉમેરીએ એટલે આ જે 5 છે આ ધન છે અને આ 5 કયા છે? ઋણ 5 છે। એટલે ધન 5 ની અંદર ઋણ 5 આપણે ઉમેરીએ તો શું જવાબ આવશે? શૂન્ય। એટલે જે 5 છે ધન 5 એની વિરોધી સંખ્યા શું થઈ ગઈ? ઋણ 5 થઈ ગઈ, બરાબર? તો બીજું ઉદાહરણ લઈએ આપણે તો હું ઋણ 3 લઉં તો ઋણ 3 માં આપણે કેટલી સંખ્યા ઉમેરીએ તો આપણો જવાબ આવશે શૂન્ય। તો જે ઋણ 3 છે એની અંદર આપણે કેટલા ઉમેરીશું? ધન 3। તો ઋણ 3 ની અંદર ધન 3 ઉમેરતા આપણો જવાબ કેટલો આવે છે? શૂન્ય। એટલે ઋણ 3 ની જે સંખ્યા છે એની વિરોધી સંખ્યા કઈ થઈ? ધન 3 થઈ, બરાબર છે? એનો અર્થ કેવો થયો? વિરોધી સંખ્યા એટલે કે જો ધન સંખ્યા હોય તો એની વિરોધી સંખ્યા થાય ઋણ સંખ્યા, પણ એની એ જ સંખ્યા બદલાતી નથી।
અને ઋણ સંખ્યા હોય તો એની વિરોધી સંખ્યા થશે ધન સંખ્યા. ફક્ત જે ચિહ્ન છે એ ચિહ્ન બદલાય છે, સંખ્યા એની એ હોવી જોઈએ. હવે આપણે જોઈએ વ્યસ્ત સંખ્યા. તો વ્યસ્ત સંખ્યા એટલે શું કહેવાશે? જે સંખ્યાઓનો ગુણાકાર ગુણાકાર એક થાય. શું થાય? એક થાય તો તે સંખ્યા થાય તો તે સંખ્યા એકબીજાની વ્યસ્ત કહેવાય. બરાબર છે? તો અહીંયા આપણે યાદ રાખવાનું, સંખ્યાઓનો ગુણાકાર કેટલો થવો જોઈએ? 1 થવો જોઈએ. જો આપેલી સંખ્યાનો ગુણાકાર 1 થાય તો જ તે સંખ્યા એકબીજાને શું કહેવાશે? વ્યસ્ત કહેવાશે. જ્યારે વિરોધી સંખ્યામાં શું હતું? સરવાળો હતો. અને જવાબ શું આવવો જોઈએ? 0 આવવો જોઈએ. તો હવે આપણે જોઈએ ઉદાહરણ કોઈ જોઈએ. દાખલા તરીકે 5/2. આનું શું કરવાનું આપણે? ગુણાકાર. ગુણાકાર કરીએ તો જવાબ કેટલો આપણો આવવો જોઈએ? 1. તો હવે આપણે વિચારવાનું કે 5/2 તો અહીંયા હું કઈ સંખ્યા મૂકું તો જવાબ કેટલો આવે? 1. તો આપણને ખબર છે અહીં કઈ સંખ્યા મૂકવી પડે આપણે? 2/5. બરાબર? કારણ કે 2 અને 2 ભાગાકારમાં કેન્સલ થશે, 5 ભાગાકારમાં કેન્સલ થશે તો જવાબ કેટલો આવશે? 1. એનો અર્થ એવો થયો કે 5/2 છે એની વ્યસ્ત સંખ્યા કઈ થઈ? એની વ્યસ્ત સંખ્યા થઈ 2/5. આમ બીજું એક ઉદાહરણ જોઈએ તો આપણે લઈએ ખાલી 5. તો 5 ની જોડે હું કેટલા ગુણું તો મારો જવાબ આવશે 1. એટલે કે 5 નું સંખ્યામાં હું કઈ સંખ્યા ગુણું તો જવાબ 1 આવે. તો આપણને ખબર છે કેટલા ગુણવા પડે આપણે? 1/5. બરાબર? તો 5 કેન્સલ કેટલા રહ્યા? 1. તો જવાબ આવ્યો 1. એનો અર્થ એ થયો કે જે 5 છે એનો વ્યસ્ત થયો 1/5. બીજું ઉદાહરણ જોઈએ આપણે કે ભાઈ 1/7 છે એને હું કેટલા વડે ગુણું? તેનો જવાબ આવે મારો 1. તો કેટલા વડે ગુણવા પડે આપણે? 7 વડે ગુણીએ. એનો અર્થ એ થયો કે 1/7 છે એની વ્યસ્ત સંખ્યા થઈ ખાલી 7. બરાબર છે? તો આ થયો આપણું વિરોધી સંખ્યા અને વ્યસ્ત સંખ્યા.